હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું શિયાળુ સ્પેશિયલ વસાનું સાલમ પાક। તો એકદમ સરસ પોચો અને હેલ્ધી કંડોઈની દુકાને મળે એવો સાલમ પાક ઘરે કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। સાલમ પાક બનાવવા માટે પહેલાં પરફેક્ટ માપ જોઈ લઈએ। તો સૌથી પહેલાં 250 ગ્રામ જેટલો મોળો માવો, સાથે 250 ml મલાઈ ઉતાર્યા વગરનો દૂધ, 250 ગ્રામ ઘી અને 250 ગ્રામ મેં ખડી સાકર લીધી છે। ખડી સાકરની જગ્યાએ તમે દરેલી ખાંડ પણ લઈ શકો છો। સાથે 50 ગ્રામ સિંગોડાનો લોટ, 50 ગ્રામ મગજતરીના બી, 50 ગ્રામ અંજીર, 150 ગ્રામ પોચું ખજૂર અને 100 ગ્રામ સૂકી ખારેક લીધી છે। ત્યાર પછી ડ્રાયફ્રૂટમાં 30 ગ્રામ કાજુ, 30 ગ્રામ બદામ, 30 ગ્રામ પિસ્તા અને 30 ગ્રામ અખરોટ લીધા છે। ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। હવે આપણે સાલમ પાકમાં વપરાતા મસાલા જોઈ લઈએ। તો 5 ગ્રામ ગોખરું પાવડર, 5 ગ્રામ પીપલ પાવડર, 5 ગ્રામ સફેદ મૂસલી પાવડર, 5 ગ્રામ કાળી મૂસલીનો પાવડર, 5 ગ્રામ ગંઠોડા પાવડર, 10 ગ્રામ સૂંઠનો પાવડર, 10 ગ્રામ કમળ કાકડીનો પાવડર। કમળ કાકડીનો પાવડર ઉમેરવાથી કમળના દુખાવા રાહત રહે છે। 10 ગ્રામ પંજા સાલમ, 2 ચમચી 32 પાવડરમાં 32 જાતના મસાલા ઉમેરવામાં આવે છે, એટલે તે ખાસ ઉમેરવું। 2 ચમચી ખસખસ, 2 ચમચી જેટલી ચારોલી, 5 ગ્રામ કારા મરીનો પાવડર, 5 ગ્રામ સફેદ મરીનો પાવડર, 5 ગ્રામ જાવંત્રીનો પાવડર અને 2 મોટી ચમચી ઇલાયચી જાયફળનો પાવડર લઈશું। આ બધા મસાલા તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે। હવે આપણે બધું મિક્સરમાં અધકચરું પીસી લઈશું। તો પહેલાં ખારેકને નાના મિક્સર જારમાં ઉમેરી મિક્સર ચાલુ બંધ કરીને અધકચરી પીસી લઈશું। તો આ રીતની ખારેકને વાટવાની। ખારેકનો ફાઇન પાવડર ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। તો તેને એક બાઉલમાં કાઢી લઈશું। ફરી તે જ મિક્સર જારમાં મગજતરીના બી, ચારોલી અને અખરોટને પણ અધકચરી વાટી લઈશું। તો તમે જોઈ શકો છો બધું પીસાઈ ગયું છે। હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું। ફરી એ જ મિક્સર જાર લઈ તેમાં બદામ, પિસ્તા અને કાજુ ઉમેરી અધકચરા પીસી લઈશું। ડ્રાયફ્રૂટનો ફાઇન પાવડર ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું। આ રીતના ડ્રાયફ્રૂટને અધકચરા પીસવાના, અથવા તો જે ચીલી કટર આવે છે તેમાં પણ તમે ડ્રાયફ્રૂટને અધકચરા ક્રશ કરી શકો છો। ત્યાર પછી અંજીર અને ખજૂરને પણ મિક્સરમાં પીસી લઈશું। તો અહીં સાલમ પાક બનાવવા માટે બધા ડ્રાયફ્રૂટ પીસાઈ ગયા છે। સાથે જ મેં 250 ગ્રામ જેટલી આખી ખડી સાકર લીધી હતી, તેને પણ મિક્સરમાં પીસી લીધી છે। હવે તમારે જે વાસણમાં સાલમ પાક સેટ કરવાનો હોય તે વાસણમાં પહેલેથી જ 1 ચમચી જેટલું ઘી લગાવી દેવાનું। જો તમારે વધારે ક્વોન્ટિટીમાં સાલમ પાક બનાવવો હોય તો આ જે માપ છે તેનું ડબલ કરી દેવાનું। હવે સાલમ પાક બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ લઈશું। કોઈ પણ વસાના બનાવવા માટે તમારે જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો, એટલે તે તળિયેથી બિલકુલ ચોંટશે નહીં। હવે જે માપથી ઘી લીધું છે તેમાંથી 2 થી 3 ચમચા જેટલું ઘી ઉમેરીશું અને ઘીને ગરમ થવા દઈશું। મેં અહીં ઘરના ચોખ્ખા ઘીનો જ ઉપયોગ કર્યો છે, પણ જો તમને જામ ખંભાળિયાનું ઘી મળે તો તમે તે પણ લઈ શકો। ઘી ગરમ થાય એટલે તેમાં જે ડ્રાયફ્રૂટ પીસીને રાખ્યા છે તે ઉમેરીશું। તો પહેલાં કાજુ, બદામ, પિસ્તાનો પાવડર ઉમેરીશું અને સાથે જ તેમાં મગજતરીના બી, અખરોટ અને ચારોલીનો પાવડર ઉમેરીશું અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે શેકી લઈશું। દરેક વસ્તુને આપણે અધકચરી વાટીને લીધી છે, એટલે તેને શેકાતા વધારે સમય નહીં લાગે। આ રીતે ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ જાય પછી તેમાં આપણે સિંગોડાનો લોટ ઉમેરીશું। સિંગોડાના લોટમાં આયરન અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, એટલે તે જરૂરથી ઉમેરજો। હવે સિંગોડાના લોટને પણ 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શેકી લઈશું। આ મિશ્રણને તમારે સતત હલાવતા રહેવાનું, એટલે તે બરાબર શેકાય। તો હવે તમે જોઈ શકો છો લોટ સારી રીતે શેકાઈ ગયો છે। લોટ શેકાશે એટલે લોટ શેકાયાની સરસ સુગંધ આવશે અને તેનો કલર પણ થોડોક ચેન્જ થઈ જશે। હવે આપણે તેમાં મોળો માવો ઉમેરીશું। મેં માવાને છીણીથી છીણી લીધો હતો। માવાને પણ આપણે 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શેકી લઈશું। જો માવો સરસ શેકશો તો સાલમ પાકને લાંબા સમય સુધી સારો રાખી શકશો। હવે બધું સારી રીતે મિક્સ કરી તમારે સતત મિશ્રણને હલાવતા રહેવાનું છે। માવો થોડોક શેકાશે એટલે તેમાંથી થોડુંક ઘી છૂટું પડશે। ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો।
3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો માવો અને ડ્રાયફ્રૂટ બરાબર શેકાઈ ગયા છે. માવો બરાબર શેકાઈ જશે એટલે તેમાંથી આ રીતનું ઘી છૂટું પડવા લાગશે અને તેનો કલર પણ થોડોક ચેન્જ થઈ જશે. અને આ રીતે માવામાંથી થોડું ઘી છૂટું પડવા માંડે એટલે સમજવું કે આપણો માવો પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલી ખસખસ અને 250 ml જેટલું ફૂલ ક્રીમવાળું દૂધ ઉમેરીશું. સાથે જ તેમાં જે ખડી સાકરને ક્રશ કરીને રાખી છે તે ઉમેરીશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે પહેલાં બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હમણાં તમને મિશ્રણ થોડુંક લિક્વિડ લાગશે, પણ જેમ સાકરનું પાણી બળશે તેમ તે ઘટ થવા માંડશે. અને સાલમ પાક માટે આપણે કોઈ ખાંડની ચાસણી નથી કરવાની. પછી તેમાં ખજૂર, અંજીર અને ખારેક પીસીને રાખી છે તે ઉમેરીશું. સાથે જ તેમાં કમરકાંકડીનો પાવડર ઉમેરીને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. સાલમ પાકમાં કમરકાંકડીનો પાવડર ઉમેરવાથી કમરના દુખાવામાં રાહત રહે છે. સાલમ પાક બનાવતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની અને મિશ્રણ થોડું ઘટ થાય ત્યાં સુધી બધું સારી રીતે શેકી લઈશું. મિશ્રણને તમારે સતત હલાવતા રહેવાનું એટલે તે મિશ્રણ તળિયે બિલકુલ ના ચોંટે. સાલમ પાક બનાવતી વખતે તમે થોડુંક ધ્યાન રાખીને બધું બરાબર શેકશો તો તમારો સાલમ પાક લાંબા સમય સુધી સારો રહેશે અને ટેસ્ટમાં તો એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો જ બનશે. 2 થી 3 મિનિટ પછી બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે જે ઘી લીધું છે તેમાંથી 2 મોટા ચમચા જેટલું ઘી ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી થવા દઈશું. હમણાં આપણે આ જે ઘી નાખ્યું છે તે આ મિશ્રણમાં ઝડપથી શોષવાઈ જશે એટલે તમારે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું. આ રીતે વચ્ચે થોડુંક ઘી નાખવાથી સાલમ પાક તળિયે બિલકુલ નહીં ચોંટે. 5 થી 10 મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણ પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરીને એક એક કરીને બધા જ મસાલા ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં 5 ગ્રામ ગંઠોડા પાવડર, 10 ગ્રામ સૂંઠનો પાવડર, 5 ગ્રામ ગોખરું પાવડર, 5 ગ્રામ પીપળનો પાવડર, 5 ગ્રામ સફેદ મરી અને 5 ગ્રામ કારા મરીનો પાવડર ઉમેરીશું. સાથે 5 ગ્રામ સફેદ મુસલીનો પાવડર, 5 ગ્રામ કાળી મુસલીનો પાવડર અને 10 ગ્રામ પંજાસાલમનો પાવડર ઉમેરી બધા મસાલા પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. ઇલાયચી અને જાયફળનો પાવડર 32 અને જાવંત્રીનો પાવડર સાલમ પાક થવા આવે ત્યારે ઉમેરવાના એટલે સાલમ પાકમાં ઇલાયચી અને જાવંત્રીની સુગંધ સરસ આવે. હવે આપણે તેમાં બાકીનું બધું જ ઘી ઉમેરી દઈશું. અને ઘીને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે તમે ઘી જોઈ શકો છો પણ તે ઘી બધું શોષવાઈ જશે અને આપણે સાલમ પાકને હજી 5 થી 10 મિનિટ માટે થવા દેવાનું છે. આ ટાઈમે તમારે સાલમ પાકને સતત હલાવતા રહેવાનું એટલે તે બિલકુલ તળિયે ચોંટે નહીં. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો બધું જ ઘી શોષવાઈ ગયું છે અને હવે જે ઘી ઉમેર્યું છે તે બધું ધીમે ધીમે કરીને છૂટું પડે ત્યાં સુધી સાલમ પાકને થવા દેવાનો છે. લગભગ 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો સાલમ પાકમાંથી થોડું ઘી છૂટું પડવા લાગ્યું છે. તો આ ટાઈમે આપણે તેમાં બાકીના મસાલા ઉમેરી દઈશું. તો 2 ચમચી ઇલાયચી જાયફળનો પાવડર, 1 ચમચી જાવંત્રીનો પાવડર અને 2 ચમચી 32 ઉમેરીશું. 32માં 32 જાતના મસાલાનો ઉપયોગ થાય છે એટલે આમાં જો કોઈ મસાલો ઉમેરવાનો બાકી રહી ગયો હોય તો 32માં આવી જાય. હવે બધું સારી રીતે મિક્સ કરી સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે હજી સાલમ પાકને થવા દઈશું એટલે આ જ રીતે ધીમે ધીમે કરીને બધું જ ઘી છૂટું પડશે. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો તેમાંથી બધું જ ઘી છૂટું પડી ગયું છે અને સાલમ પાક પહેલાં કરતાં ઘટ પણ થઈ ગયો છે. આ રીતે બધું ઘી છૂટું પડી જાય એટલે સમજવું કે આપણો સાલમ પાક બની ગયો છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે સાલમ પાકને સેટ કરવા માટે ઘી લગાવેલી ટ્રેમાં કાઢી લઈશું. આ રીતનું મોલ્ડ ના હોય તો તમે થાળીમાં પણ સાલમ પાકને સેટ કરી શકો છો. કઢાઈમાં જે પણ કંઈ ઘી હતું તે બધું જ ઉમેરી દઈશું અને બધું સરખું કરી લઈશું. સાલમ પાકમાં બધી જાતના મસાલા ઉમેરવાથી તેનો કલર આ રીતે બ્રાઉન થઈ જાય છે. જે રીતે મેં બધી વસ્તુ ઉમેરી તે જ રીતે તમે પણ સાલમ પાક બનાવશો તો તમારો સાલમ પાક પણ એકદમ સરસ બનશે અને તે લાંબા સમય સુધી સારો રહેશે. આ રીતે સાલમ પાક પર ઘીની એક સરસ પરત બનશે. હવે આપણે ઉપરથી થોડાક ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. અને સાલમ પાકને 7 થી 8 કલાક માટે સેટ થવા માટે રહેવા દઈશું.
લગભગ 8થી 10 કલાક પછી તમે જોઈ શકો છો સાલમ પાક સરસ સેટ થઈ ગયો છે. તો આપણે તેના ચોરસ પીસમાં કટ કરી લઈએ. આટલા માપથી 1 કિલોથી 1.5 કિલો જેટલો સાલમ પાક બનીને તૈયાર થાય છે. આ સાલમ પાકને તમે શિયાળામાં 15થી 20 દિવસ સુધી બહાર રાખી શકો છો. તો મેં સાલમ પાકને ચોરસ પીસમાં કટ કરી લીધા છે. હવે હું તમને બતાવું કે આપણો સાલમ પાક કેવો બન્યો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો બન્યો છે. અને સ્વાદમાં પણ તે એકદમ કંડોઈની દુકાન જેવો જ બન્યો છે. તો તમે આ શિયાળામાં એક વખત આ રીતે સાલમ પાક જરૂર બનાવજો અને તમારો સાલમ પાક કેવો બન્યો તે મને કોમેન્ટ કરી જણાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજી નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.